हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज आपणे बनावीशुं લીંબુની ખાટી મીઠી ચટણી। આ ચટણી તમે પૂરી, પરોઠા કે ભાખરી રોટલી સાથે પણ ખાઈ શકો છો। એટલી સ્વાદિષ્ટ બને છે કે એક વખત બનાવશો તો વારંવાર બનાવવાની ઈચ્છા થશે। અને ફ્રેન્ડ્સ, આ ચટણીનો કલર તમે જોઈ શકો છો। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ ચટપટા સ્વાદ સાથે લીંબુની ખાટી મીઠી ચટણી। તો લીંબુની ખાટી મીઠી ચટણી બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ લીંબુ સારી રીતે ધોઈ કોટનના કપડાથી લૂછી અને લીધેલા છે। પહેલાં લીંબુના આપણે ટુકડા કરવાના છે। એક લીંબુના આપણે 8 ભાગ કરશું અને જે આ સફેદ ભાગ છે ને એ અલગ કરતા જશું। આ રીતે કરશો ને એટલે લીંબુમાં રહેલા બિયા પણ અલગ થઈ જશે અને જે આ સફેદ ભાગમાં કડવાશ હોય છે ને એ પણ દૂર થઈ જશે। તો આ રીતે આપણે બધા જ લીંબુના ટુકડા કરી લેશું। બધા લીંબુના ટુકડા કરી લીધા છે અને બી અને રેસાનો ભાગ પણ અલગ કરી લીધો છે। તો અહીંયા મિક્સર જાર લીધેલો છે। ટુકડા કરેલા લીંબુ મિક્સર જારમાં લઈ અને પીસી લેશું। અહીંયા લીંબુ પીસી લીધા છે અને તમે જોઈ શકો છો કે આ રીતે મેં રફલી પીસેલા છે। એકદમ ફાઇન ચટણી જેવા નથી પીસેલા। પીસેલા લીંબુનો જાર સાઈડ પર રાખી દેશું અને આગળની પ્રોસેસ ગેસ પર કરશું। હવે આપણે ખાંડની ચાસણી કરવાની છે। 250 ગ્રામ લીંબુ સાથે 250 ગ્રામ ખાંડ લેશું। ખાંડ તમે 250 ને બદલે 300 ગ્રામ પણ લઈ શકો છો। જો તમને ચટણીમાં ખટાશ ઓછી જોતી હોય તો ખાંડનું પ્રમાણ થોડું વધારી દેવાનું। હવે ખાંડ ડૂબે એટલું પાણી ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ખાંડની ચાસણી કરી લેશું। આગળ મેં તમારી સાથે લાલ મરચાંની ચટણીની રેસીપી શેર કરેલી છે। એ બધાને ખૂબ જ પસંદ આવેલી છે। લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। તો ફ્રેન્ડ્સ, આપણી ચેનલ ઉપર હું તમારી સાથે અવનવી રેસીપીઓ શેર કરતી રહું છું। વીકમાં 4 રેસીપી હું રેગ્યુલર તમારી સાથે શેર કરું છું। તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો। પાસે રહેલું બેલ પણ પ્રેસ કરીને રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે। અને તમે વિડીયો જોઈ અને તમારા ફ્રેન્ડ્સ ગ્રુપને શેર પણ કરતા રહેજો। અને આ બધી પ્રોસેસ બિલકુલ ફ્રી છે। તો અહીંયા ધીમા ગેસની ફ્લેમ ઉપર આપણી ખાંડ ઓગળવા માંડી છે। આ રીતે સતત ચલાવતા રહેશો ને એટલે ખાંડ ઝડપથી ઓગળી જશે। થોડી વાર પછી અહીંયા તમે જુઓ કે ખાંડ સરસ મેલ્ટ થઈ ગઈ છે। બધી જ ખાંડ ઓગળી ગઈ છે। હવે આપણે ચાસણી ચેક કરીએ તો હજી આપણી ચાસણી બિલકુલ તૈયાર નથી થઈ। એક તાર બનવો જોઈએ, આખો તાર બને ને એવી આપણે ચાસણી કરવાની છે। તો હજી એકાદી મિનિટ આપણે ચાસણી આ રીતે ચલાવતા રહેશું। આ ચટણી એટલી સ્વાદિષ્ટ થાય છે ને કે ફ્રેન્ડ્સ, તમારે શાકની પણ જરૂર નહીં પડે। એકદમ મસ્ત ચટણી તૈયાર થાય છે। થેપલા, પૂરી, પરોઠા કે રોટલી સાથે આ ચટણી તમે સર્વ કરો ને તો એકદમ સ્વાદિષ્ટ લાગશે। થોડી વાર પછી ફરી આપણે ચાસણી ચેક કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો એક તાર બનવા માંડ્યો છે। હવે આ રીતે આપણી ચાસણી તૈયાર થઈ જાય ને એટલે ક્રશ કરેલા લીંબુ છે ને એ આપણે ચાસણી સાથે ઉમેરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લેશું। પીસેલા લીંબુ ચાસણી સાથે ઉમેરશો ને એટલે ચાસણી તરત જ ઢીલી થઈ જશે, કારણ કે આમાં લીંબુનો રસનો ભાગ આવેલો હોય છે। મીડિયમ ગેસની ફ્લેમ પર જ આ બધી પ્રોસેસ કરવાની છે। ગેસની ફ્લેમ બિલકુલ ફાસ્ટ નથી કરવાની। તો અહીંયા તમે જુઓ કે લીંબુની પેસ્ટ ઉમેરતા જ ચાસણીમાં બબલ્સ થવા માંડ્યા છે। આ બબલ્સ ઓછા થાય ને ત્યાં સુધી આપણે આ કન્ટિન્યુ ચલાવતું રહેવાનું છે। સ્ટેપ બાય સ્ટેપ આગળ બધી જ માહિતી હું તમને આપતી રહી છું। એટલે જો તમે પહેલી જ વખત આ ચટણી બનાવતા હશો ને તો પણ આ લીંબુની ચટણી તમારી પરફેક્ટ જ તૈયાર થશે। અને આ ચટણીમાં આપણે એવા મસાલા ઉમેરવાના છે ને કે અથાણાને પણ ટક્કર મારે ને એવી આ ચટણી આપણી તૈયાર થશે। કેરીનું અથાણું પણ તમે સાઈડ પર મૂકી દેશો જો આ ચટણી એક વખત ચાખશો ને તો। હવે એકાદી મિનિટ પછી અહીંયા તમે જોઈ શકો છો કે બબલ્સ થોડા ઓછા થઈ ગયા છે। તો હવે આની સાથે આપણે મસાલા કરી લેશું, જેથી ચટણી સાથે આપણા મસાલા પણ સરસ પાકી જાય। એના માટે અહીંયા મેં 2 ચમચી રાઈના કુરિયા લીધા છે। રાઈના કુરિયા ઉમેરી દઈશું। 1 ચમચી મેથીના કુરિયા ઉમેરશું।
1 ચમચી ધાણાના કુરિયા અને 1 ચમચી વરિયાળી ઉમેરશું. આ ટાઈમે બધા મસાલા ઉમેરી દેશું ને એટલે મસાલા બધા જ ચટણી સાથે સારી રીતે સેટ થઈ જશે. હવે અહીંયા બધું મિક્સ કરી દીધા છતાં પણ તમે જોઈ શકો છો કે ચાસણી એકદમ ઢીલી થઈ ગઈ છે અને ચમચામાંથી આવી રીતે પડે છે. મીન્સ કે હજી આપણી ચટણી તૈયાર નથી થઈ. હજી થોડી વાર આ રીતે ચલાવતા રહેશું. અહીંયા બધું જ મિક્સ કરી દીધું છે. એક વખત તમને ચટણીની કન્સિસ્ટન્સી બતાવી દઉં. તમે જોઈ શકો છો કે ચમચામાંથી લેતા આ રીતે તરત પડે છે. મીન્સ કે આપણી ચાસણી બરોબર તૈયાર નથી થઈ. હજી થોડી વાર ગેસ પર રાખશું અને સતત ચલાવતા રહેશું. હવે અહીંયા તમે જુઓ કે લીંબુનું પાણી પણ બધું બળી ગયું છે. કાઠિયાવાડી ભાષામાં કહો ને તો ચાસણીમાં ધ્રુપકી પડે એમ કહે છે. અને ચાસણી આપણે ચેક પણ કરી લઈએ. અહીંયા તમે જુઓ કે પહેલાં તાર પડતો હતો ને એવો જ તાર ફરી પડવા માંડ્યો છે. આ ટાઈમે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. આ ચટણી ઠંડી થશે ને એટલે થોડી વધારે ઘટ થશે. ગેસની ફ્લેમ બંધ કરી દીધા પછી અહીંયા મેં 3 ચમચી કશ્મીરી લાલ મરચું લીધું છે. જો તમારી ચટણી તીખી જોતી હોય તો રેગ્યુલર મરચું પણ 1 ચમચી તમે ઉમેરી શકો છો. અને 2 ચમચી મીઠું ઉમેરશું. મીઠાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, જેથી ચટણી તમે લાંબો સમય રાખો ને તો પણ બિલકુલ ખરાબ ના થાય. તો મરચું અને મીઠું આપણે ચટણી સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ બંધ કરી દીધા પછી જ મરચું ઉમેરવાનું છે. જો મરચું પાવડર પહેલાં ઉમેરી દેશો ને તો ચટણી કાળી પડી જશે. એકદમ લાલ ચટક ચટણી જોતી હોય ને તો ગેસની ફ્લેમ બંધ કરીને પછી જ ઉમેરવાની. તો અહીંયા બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે અને ચટણીનો કલર તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત લાલ ચટક ચટણી તૈયાર થયેલી છે. આ ચટણી ઠંડી થશે એટલે થોડી વધારે ઘટ થશે. એકદમ ઠંડી થઈ જઈને પછી જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો ચટણી ગેસ પરથી ઉતારી લેશું અને સારી રીતે ઠંડી થવા દેશું. તો ચટણી બનાવ્યાને 5 કલાક થઈ ગઈ છે અને ચટણી એકદમ સારી રીતે ઠંડી થઈ ગઈ છે. અહીંયા ચટણીની કન્સિસ્ટન્સી તમને બતાવી દઉં. પહેલાં કરતાં ચટણી ઠંડી થયા પછી વધારે ઘટ થઈ ગઈ છે. અને ચટણીનો કલર જુઓ ફ્રેન્ડ્સ, જોઈને ખાવાની ઈચ્છા થઈ જાય ને એવી સરસ ચટણીનો કલર આવેલો છે. અને સાથે સ્વાદ તો એવો કે એક વખત ખાવ એટલે વારંવાર બનાવવાની ઈચ્છા થાય. તો તૈયાર કરેલી ચટણી સર્વ કરશું. આ ચટણી એક વખત બનાવી અને તમે આખું વર્ષ સ્ટોર કરી શકો છો. કલર કે સ્વાદમાં બિલકુલ ફરક નહીં પડે. થોડી નાની નાની બાબતનું ધ્યાન રાખવાનું છે. ચટણી જ્યારે તમે ભરો ત્યારે કાચની બોટલ એકદમ સાફ હોવી જોઈએ અને તડકે તપાવી અને કોરી કરેલી હોવી જોઈએ. બીજું કે ચટણી જ્યારે તમે ઉપયોગમાં લો ત્યારે ચમચી કોરી હોવી જોઈએ. ભીની ચમચી ક્યારેય પણ બોટલમાં નહીં લેવાની. આવી નાની નાની બાબત ધ્યાનમાં રાખશો ને તો તમારી ચટણી આખા વર્ષ સુધી એકદમ કલર અને સ્વાદ સાથે મસ્ત જળવાઈ રહેશે. આ ચટણી અત્યારે તૈયાર તો થઈ ગઈ છે પણ ખાવા માટે તૈયાર નથી. આ ચટણી તમે 2 થી 3 દિવસ પછી ખાવા માટે ઉપયોગમાં લઈ શકો છો. કારણ કે લીંબુની કડવાશ આ ચટણીમાં થોડી હોય છે. 2-3 દિવસમાં લીંબુ એકદમ સારી રીતે સેટ થઈ જશે એટલે ચટણી એકદમ પ્રોપર સ્વાદ સાથે તૈયાર થશે. હવે આ ચટણી આપણે આ રીતે સાફ કાચની બોટલમાં ભરી લેશું. તો તૈયાર છે ટીપુ તેલના ઉપયોગ વગર એકદમ ચટપટા મસાલા સાથે બનેલી લીંબુની ખાટી મીઠી ચટણી. બસ ચટણી જારમાં ભરી અને ઢાંકણ પેક કરી દેવાનું. આ ચટણી તમારે ફ્રીજમાં રાખવાની પણ જરૂર નથી. બહાર તમે આખું વર્ષ સુધી આ ચટણી સ્ટોર કરી શકશો. આ ચટણીના કલર કે સ્વાદમાં બિલકુલ ફરક નહીં પડે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે બધી નાની નાની ટિપ્સ સાથે બનેલી લીંબુની ખાટી મીઠી ચટણીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.